નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના 2020 ગ્રામીણ ક્ષેત્ર માટે જે સરકાર તરફથી સહાય આપવામાં આવે છે, ગામડાની અંદર જે લાભાર્થી છે તેમને મકાન બનાવવા માટે જે સરકારી સહાય આપવામાં આવે છે તેના વિશેની વાત કરીશું। તો મિત્રો ખાસ વિડીયો જોજો। જે ગામડાની અંદર રહે છે તેને સરકાર મકાન બનાવવા માટે તેમજ મકાનની અંદર રિનોવેશન કરવા માટે સહાય આપે છે। જો તેના તમે ક્રાઇટેરિયામાં આવતા હશો, તેના ધારા ધોરણો મુજબ આવતા હશો તો તમને આ સહાય રકમ મળશે। આ કેટલી મળશે, આ યોજનાનો લાભ તમે કેવી રીતે લઈ શકો છો અને યોજનાનું લિસ્ટ તમે ઓનલાઈન કેવી રીતે ચેક કરી શકશો તેની તમામ માહિતી તમને વિડીયોમાં આપશી। તો ખાસ મિત્રો અંત સુધી વિડીયો જોજો। મિત્રો વિડીયોની શરૂઆત કરવી પહેલાં મારી વિનંતી છે, તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બેલ આઇકન પ્રેસ કરી ઓલ ઉપર ક્લિક કરજો, જેથી મારી ચેનલ ઉપર જેવો વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય। તો મિત્રો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી। મિત્રો, રાજ્યના ગામડામાં વસતા ઘર વિહોણા લાભાર્થીઓને તેના કાચા અને જર્જરિત મકાનમાં રહેતા હોય તેવા પરિવારને પાયાની સુવિધા સાથેનું પાકું મકાન પૂરું પાડવાનો આ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો હેતુ છે। એટલે જે ગામડાની અંદર વસવાટ કરે છે લાભાર્થી, જેને કાચા છે મકાન અથવા તો હાવ મકાન પડે તેવી હાલતમાં થઈ ગયા છે, તેને પાયાની સુવિધા સાથેનું એક પાકું મકાન પૂરું પાડવું તે આ યોજનાનો મુખ્ય હેતુ છે। મકાનનું બાંધકામ છે તે લાભાર્થીએ જાતે જ કરવાનું હોય છે। યોજના 2016-17 થી અમલમાં છે, પણ 2019-20ની અંદર તેની અંદર ઘણા બધા સુધારા કરવામાં આવ્યા છે। આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર મેદાની વિસ્તારમાં મકાન બનાવતા હોય તેને 1,20,000 રૂપિયા અને પહાડવાળા વિસ્તારમાં મકાન બનાવવા માટે 1,30,000 રૂપિયાની આર્થિક સહાય આપે છે। હવે આ યોજના હેઠળ 2022 સુધીમાં 1 કરોડ લાભાર્થીને પાકા મકાન ઊભા કરાવાશે તેવી સરકારે જાહેરાત કરી છે। એટલે 2022 સુધીમાં 1 કરોડ લાભાર્થીને આ યોજના હેઠળ તેમને ઘરનું ઘર મળે તેવો સરકારનો પ્રયાસ છે। આ યોજના માટે 2011ની જનગણના અનુસાર લાભાર્થીની પસંદગી કરવામાં આવશે। એટલે 2011ની વસ્તી ગણતરી મુજબ લાભાર્થીની પસંદગી થશે। આપણે જોઈશું કે ઓનલાઈન કેવી રીતે લિસ્ટ ચેક કરી શકો તે પણ આગળ આપણે જોઈશું। તો ખાસ વિડીયોમાં અંત સુધી જોજો। લાભાર્થીને પાકું મકાન બનાવવા માટે રકમ સીધી જ તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે અને આ યોજના અનુસાર 1 કરોડ મકાન બનાવવા માટે કુલ 1,30,075 કરોડ રૂપિયા જે સરકારે આ યોજના માટે ફાળવ્યા છે। એમાં 60% છે એ કેન્દ્ર સરકાર ભોગવે છે અને 40% છે તે રાજ્ય સરકાર ભોગવે છે। એટલે 60-40નો રેશિયો છે। આ યોજના હેઠળ આર્થિક રૂપથી કમજોર વર્ગ હોય તેને લાભ મળે છે। મહિલા કોઈ પણ જાતિની હોય, મધ્યમ આય વર્ગ 1, મધ્યમ આય વર્ગ 2, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, ઓછી આવકવાળા લોકોને આ યોજના હેઠળ લાભ મળે છે। હવે એની પાત્રતા શું છે તે જોઈએ તો 16 થી 59 વર્ષના કોઈ પણ વયસ્ક સભ્ય ન હોય ઘરની અંદર એને લાભ મળે છે। એટલે કે 16 થી 59 વર્ષના વયસ્ક સભ્ય જ ન હોય, એટલે બધા સભ્યો કાં 1 થી 15 વર્ષના હોય કાં 60 વર્ષથી ઉપરના હોય તેને લાભ મળે। એવી જ રીતે મહિલા મુખ્ય સભ્યો હોય અને 16 થી 59 વર્ષના કોઈ પણ વયસ્ક સભ્ય ન હોય તેને, એવા પરિવાર જેમાં 25 વર્ષથી વધુ ઉંમરના કોઈ સાક્ષર સભ્ય ન હોય, કોઈ વયસ્ક સભ્ય છે તે શારીરિક રીતે સક્ષમ ન હોય, દિહાડી મજૂર કરવાવાળા, જમીનહીન પરિવાર હોય એટલે દરરોજનું કમાઈને ખાવાવાળા જેને જમીન ન હોય તેવા પરિવાર હોય। આ યોજના હેઠળ એક પરિવારની વાર્ષિક આવક રૂપિયા 3 લાખથી લઈ 6 લાખની વચ્ચે હોય કે તેથી ઓછી હોય તેવી લાભાર્થીને આ યોજના હેઠળ લાભ મળવા પાત્ર છે। એટલે આ ખાસ પાત્રતાનું ધોરણ છે તે ખાસ તમે સમજજો। તેમાં જોઈએ તો કાં તો 16 થી 59 વર્ષના કોઈ ઘરની અંદર વયસ્ક સભ્ય ન હોય તેને મળે, મહિલા મુખ્ય સભ્ય હોય અને 16 થી 59 વર્ષના કોઈ સભ્ય ન હોય તેને મળે, જેમાં 25 વર્ષથી વધારે ઉંમરના કોઈ સાક્ષર સભ્ય ન હોય ઘરની અંદર, કોઈ પરિવાર એવો હોય જે શારીરિક રીતે કામ કરવા માટે સક્ષમ ન હોય, દિહાડી મજૂર કરવાવાળા હોય, જમીન ન હોય એવા પરિવારને વાર્ષિક આવક 3 લાખથી 6 લાખની વચ્ચે અથવા તેનાથી ઓછી હોય તેને આ યોજના હેઠળ લાભ મળે છે। હવે આની જોઈએ 2011ની વસ્તી ગણતરી મુજબ આ ક્રાઇટેરિયામાં જે આવે છે તેને લાભ મળે છે, અથવા તો ગ્રામ પંચાયત હોય તે ઠરાવ કરીને આપે કે આ માણસ છે તેને
ટૂંકમાં મકાન નથી અને એની આર્થિક પરિસ્થિતિ સાવ ખરાબ છે, સરકારના પાત્રતાના ધોરણમાં આવે છે એવું લખી દે ગ્રામ પંચાયત તો પણ તેમને લાભ મળવા પાત્ર છે. હવે આપણે જોઈએ કે વેબસાઇટ ઉપરથી ઓનલાઈન કેવી રીતે ચેક કરી શકાય તેના વિશે આગળ જોઈશું. આના માટે મિત્રો ખાસ તમને મોબાઈલમાં બતાવું છું, કારણ કે દરેક પાસે કોમ્પ્યુટર હોતું નથી. મોબાઈલ હોય છે તો આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈશી. મિત્રો, તમારા મોબાઈલમાંથી સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરો. ક્રોમ બ્રાઉઝરની અંદર ઉપર સર્ચ બારની અંદર તમારે pmayg.nic.in એટલું લખી તમારે સર્ચ આપવાનું છે. એટલે તમારી સામે પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસની વેબસાઇટ ઓપન થશે. તેની અંદર તમે અહીંયાથી ડેસ્કટોપ સાઇટ કરી શકો છો, જેથી કોમ્પ્યુટરમાં ખુલે એ મુજબનું સરળતાથી ખુલી જાય. ત્યારબાદ અહીંયાથી તમે અંગ્રેજી અથવા હિન્દી પણ પસંદ કરી શકો છો, પાછા જેનાથી તમને શોધવામાં સરળતા રહે. હવે આની અંદર તમે જોઈ શકો છો, આની અંદર હિતધારક લખેલું છે હિન્દીની અંદર. હિન્દી પસંદ કરશો એટલે હિતધારક આવશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. પછી તેની અંદર પહેલો ઓપ્શન છે એની અંદર તમારે લાભાર્થી કરીને છે એને ઉપર ટચ કરવાનું છે. એટલે તમારી સામે આ મુજબનું વિન્ડો ઓપન થશે. ત્યાં નીચે એડવાન્સ સર્ચ છે એના ઉપર ક્લિક કરો તમે. એટલે અહીંયા તમારે સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, બ્લોક, પંચાયત આ બધું વર્ષ સ્કીમની અંદર ખાસ તમારે પ્રધાનમંત્રી આવાસ યોજના સિલેક્ટ કરવાની છે. નીચે BPL નંબર, એકાઉન્ટ નંબર નાખી નીચે સર્ચ કરી તમે જોઈ શકો છો. જો તમે આના માટે પાત્ર હશો તો અહીંયા તમારું લિસ્ટ દેખાશે અને એ મુજબ તમે સર્ચ કરી શકો છો. મિત્રો, આ યોજના હેઠળ વધુ જાણકારી મેળવવા માટે ઉપર 3 લાઇન છે, અહીંયા ટચ કરો. ત્યારબાદ ગાઈડલાઇન્સની અંદર જાઓ ને અહીંયા PMAYG હિન્દી લખેલું છે એના ઉપર ટચ કરી તમે આ યોજના અંગે વિસ્તૃત એક PDF ફાઇલ તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે અને ત્યાંથી આ યોજના વિશે તમે પૂરી જાણકારી મેળવી શકશો. તો મિત્રો, તો આ વિડીયોની અંદર આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના વિશેની માહિતી મેળવી, તેમજ તેની વેબસાઇટની કેટલીક મહત્ત્વની માહિતી અને કેવી રીતે નામ જોઈ શકાય તેની માહિતી મેળવી. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.